રાઈ ચેનલમાં અલ્પા આપનું સ્વાગત કરે છે। આજે હું તમારા માટે દાલ મખનીની રેસીપી લઈને આવી છું। દાલ મખનીમાં માખણનો પણ ઉપયોગ થાય છે, ઘીનો પણ ઉપયોગ થાય છે અને ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ થાય છે અને એનાથી એનો ખૂબ જ રીચ ટેસ્ટ આવે છે। જેમાં આપણે આખા અડદ, કાળા અડદ આવે છે તે અડધો કપ, 2 ચમચા જેટલા રાજમાનો ઉપયોગ કર્યો છે। ખૂબ જ નાના રાજમા આપણે લીધા છે, જે કાશ્મીરી આવે છે રાજમા, તેનો ઉપયોગ કર્યો છે। આ બે વસ્તુને આપણે ધોઈને 7 થી 8 કલાક પલાળી દેવાનું છે, અથવા તો તમે આખી રાત પણ પલાળી શકો છો। કુકરની અંદર આપણે પલાળેલા રાજમા અને ઉડદ દાળ બંનેને ટ્રાન્સફર કરી દઈશું। તેમાં આપણે તેજપાન, 2 થી 3 નંગ તેજપાન, તજનો એક ટુકડો મૂક્યો છે મેં, 3 થી 4 લવિંગ, એની સાથે આપણે લસણ 1 ચમચો વાટેલું લીધું છે, આદું ક્રશ કરેલું આદું છે 1 ચમચી જેટલું મેં વાપર્યું છે, હિંગનો ઉપયોગ કર્યો છે, લસણ અને આદુના ટુકડાનો પણ ઉપયોગ કરી શકાય છે। પાણી જરૂર પૂરતું જોઈશે, આપણે એમાં વિસલ બોલાવવાની છે માટે ચોંટવું ના જોઈએ, તે રીતે પાણીનો ઉપયોગ કરીશું। કુકર આપણે બંધ કરતાં પહેલાં એની અંદર મીઠું ઉમેરી દીધું છે। હવે આપણે એની 4 થી 5 વિસલ બોલાવવાની છે। કુકર બંધ કરી અને 4 થી 5 વિસલ બોલાવીશું। એક વાસણમાં 2 ચમચા જેટલું ઘી લીધું છે, એમાં ક્રશ અનિયન, અડધો કપ જેટલી અનિયન આપણે વાપરી છે, ઘીની અંદર એને આપણે સાંતળી લઈશું। અનિયનમાં થોડું મીઠું નાખી દીધું છે, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે અનિયનને સાંતળવાની છે। કલર બદલાઈ ગયો છે। 1 ચમચા જેટલું મેં એની અંદર આદું વાટેલું નાખ્યું છે, લસણનો પણ ઉપયોગ કર્યો છે 1 ચમચો જેટલો, લસણ આપણે થોડું વધારે નાખીશું, એટલે આદું પણ થોડું આપણે વધારે નાખ્યું છે। આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરીને સાંતળી લઈશું। હવે સૂકા મસાલાની અંદર હળદર આપણે અડધી ચમચી, લાલ મરચું 1 ચમચો નાખ્યો છે મેં, કોરિએન્ડર પાવડર એટલે કે ધાણા જીરું 1 ચમચી જેટલું મેં વાપર્યું છે। થોડી સેકન્ડ માટે મસાલાને સાંતળી દઈશું। તમે જોઈ શકો છો ઘી છૂટું પડ્યું છે। ટમાટર મેં વાટતી વખતે એની અંદર ચમચી લાલ મરચુંનો પાવડર ઉમેરી દીધો હતો। જો ટમેટાની ગ્રેવીનો કલર સરસ આવ્યો છે। ટમેટા ચડી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને આપણે સાંતળી લીધું 5 મિનિટ સુધી। 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરી દીધું છે। ગ્રેવીને આપણે હલાવીને થોડી વાર એને કૂક કરી લઈશું। બીજી 5 મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું। ટમાટર ચડી જાય અંદર, આપણે દાળને ચેક કરી લઈએ। દાળ અને રાજમાને ચડી ગયા છે કે નહીં? હા, ચડી ગયા છે। દાળ પણ હવે સરસ મેશ થઈ જાય એવી ચડી ગઈ છે, બફાઈ ગઈ છે સરસ મજાની। આપણે જે ગ્રેવી તૈયાર કરી છે તેમાં આ દાળ ઉમેરી દઈશું। દાલ મખની બનાવતા થોડું પેશન્સની જરૂર છે, તેની અંદર આપણે એને 25 થી 30 મિનિટ ઉકાળવી પડે છે। હવે આ બંને મિક્સ કરીને 30 થી 35 મિનિટ સુધી એને આપણે ઉકાળવી પડશે। વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું, નીચે ચોંટે નહીં તેનું ધ્યાન રાખીશું। દાળ આ રીતે ઉકળશે એટલે તે ઘી છૂટું પડશે। ડ્રાય મેંગો પાવડર અડધી ચમચી, આમચૂર પાવડર જેને આપણે કહીએ છીએ એનો ઉપયોગ કર્યો મેં અડધી ચમચી, ગરમ મસાલો 2 ચમચી જેટલો મેં વાપર્યો છે, કોઈ પણ ગરમ મસાલો, કસૂરી મેથી નાખી છે 2 ચમચી જેટલી। બધી વસ્તુ મિક્સ કરી દઈશું। હવે એને ફરીથી થોડી વાર ચડવા દઈશું। તમે જોઈ શકો છો દાળ ચડી ગઈ છે। આપણે એને થોડી મેશ કરવા માટે આ રીતે ઝીણી ફેરવી દઈશું। ફ્રેશ ક્રીમ 2 ચમચા જેટલું ફ્રેશ ક્રીમનો ઉપયોગ કર્યો છે, 2 ચમચા જેટલું મેં બટર નાખ્યું છે। જેટલું બટર અને ક્રીમ વધારે નાખશો તેટલી દાલ મખની ખૂબ જ ટેસ્ટી બને છે, રીચ ટેસ્ટ આવે છે એનો। બધી વસ્તુ આપણે મિક્સ કરી દઈશું। હવે દાળમાં આપણે ચારકોલનો સ્મોક આપીશું। કોલસાને આપણે ગેસ ઉપર સળગાવી અને એક વાડકીમાં મૂકવાનો છે, એની ઉપર આપણે ઘી મૂકવાનું છે।
એટલે આ રીતે તમે જોઈ શકો છો ચારકોલનો ધુમાડો એટલે સ્મોક આપણા વાસણની અંદર આવી જશે અને આ જે ચારકોલના સ્મોકની સ્મેલ છે એ દાળમાં પણ આવે છે અને એના લીધે દાળ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણી દાલ મખની. પરાઠા, રોટી અથવા તો જીરા રાઈસ સાથે તેને ખાઈ શકાય છે. થેન્ક યુ ફોર વોચિંગ. સબસ્ક્રાઇબ એન્ડ પ્રેસ બેલ બટન. નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું.